नमस्कार विद्यार्थी मित्रों, हूँ रमेश बांभणिया आपनु मंगलमूर्ति विद्यालय में स्वागत करू छु। मित्रों, धोरण 11 नी अंदर प्रकरण नंबर 5 सॉरी 3 तत्वोनु वर्गीकरण में आपणे छेले आवर्तमां तत्वोनु वर्गीकरण विषय वात करी। आजे आपणे जोवानुं छे समूहमां तत्वोनु वर्गीकरण, समूहमां इलेक्ट्रॉन रचना, एवो आपणे टॉपिक नुं नाम आपी शकीए। आपणे आगळ एवो अभ्यास कर्यो मित्र के समूह कोने कहेवाय, तो के आवर्त कोष्टकमां ऊभा स्तंभने समूह अथवा कुटुंब कहे। समूह कुल केटला? तो के 18। कुल समूह 18। मेंडेलीफे एवुं कीधुं के एक ज समूहमां रहेला तत्वना रासायणिक गुणधर्म केवा होय? समान। तो रासायणिक गुणधर्म समान क्यारे होय मित्रो? के नहीं, इलेक्ट्रॉन रचना समान होय तो। एटले आपणे कही शकीए के एक ज समूहमां रहेल बधा ज तत्वनी संयोजकता कोष के अथवा एने तमे बाह्यतम कक्षा पण कही शको नी इलेक्ट्रॉन रचना समान होय छे। हवे जो संयोजकता कक्षानी इलेक्ट्रॉन रचना समान होय तो बधा ज तत्वो छे एक समान रासायणिक प्रक्रिया करे, आथी समूहमां रहेल बधा ज तत्वो सरखी रासायणिक प्रक्रिया आपे। हवे रासायणिक प्रक्रिया बधा तत्वो जो एक समूहमां रहेला तत्वो छे ए समान रासायणिक प्रक्रिया आपता होय तो एनो अर्थ एवो छे के एक ज समूहमां रहेला तत्वना गुणधर्मो केवा होय? समान। एटले के एक ज समूहमां रहेल तत्वोना गुणधर्मो समान होय छे। अब आपणे आगळ जोयुं मेंडेलीफे आपणने आवी वात करेली, बराबर। हवे आपणे जोवानुं छे कोई समूहमां कई रीतनी इलेक्ट्रॉन रचना समान होय, तो आपणे कोई पण एक समूहनुं उदाहरण लई आपणे जोईए। तो आपणे लईए एक्झाम्पल समूह 1 नुं। આપણે પહેલા સમૂહના તત્વોનું ઉદાહરણ લઈ અને જોઈએ કે ભાઈ કઈ રીતના ઇલેક્ટ્રોન રચના છે એ સમાન જોવા મળે। તો અહીં આપણે લઈશું સમૂહ 1 ના તત્વો બરાબર, પછી અહીં લેશું આપણે એની ઇલેક્ટ્રોન રચના। બંને પ્રકારની ઇલેક્ટ્રોન રચના આપણે જોઈશું, પૂર્ણ ઇલેક્ટ્રોન રચના પણ જોઈશું અને નિષ્ક્રિય વાયુ કોર સાથેની ઇલેક્ટ્રોન રચના પણ આપણે જોઈશું। તો પહેલા આપણે સમૂહ 1 ના તત્વો કયા કયા પરમાણુ ક્રમાંક સાથે લખીએ આપણે। તો સમૂહ 1 માં પહેલું તત્વ લિથિયમ, પરમાણુ ક્રમાંક 3, બીજું તત્વ સોડિયમ, બરાબર, ક્રમમાં આપણે જોતા જઈશું। તો લિથિયમની આપણે ઇલેક્ટ્રોન રચના લખીએ મિત્રો, તો અહીં થશે 1s2 2s1 એટલે કે 2 ને 3 ઇલેક્ટ્રોન થઈ ગયા। નિષ્ક્રિય વાયુ કોર સાથેની ઇલેક્ટ્રોન રચના લખો તો આગળ કયું નિષ્ક્રિય વાયુ આવશે? હિલિયમ 3 છે એટલે કે 3 કરતા ઓછો પરમાણુ ક્રમાંક ધરાવે એ નિષ્ક્રિય વાયુ આવશે। તો કે 3 કરતા ઓછો પરમાણુ ક્રમાંક ધરાવતું નિષ્ક્રિય વાયુ કયું? તો કે હિલિયમ।
तो आ तुम लखी शको हीलियम कोर 2s1 बराबर એટલે કે લિથિયમ ની બાહ્ય તમ કક્ષક માં કેટલા ઇલેક્ટ્રોન એક યાદ રાખજો બીજું તત્વ સોડિયમ 11 પરમાણુ ક્રમાંક તો એની ઇલેક્ટ્રોન રચના લખીએ તો 1s2 2s2 2p6 અને 3s1 તો જો 2 ને 2 4 4 ને 6 10 ને 1 11 થઈ ગયા હવે तो के सोडियम 11 मु तत्व हे तो एनी आगळ कयो निष्क्रिय तत्व आपणे मूकी शकीए तो के 11 होय तो 10 परमाणु क्रमांक वाळो निष्क्रिय तत्व मूकी शकाय तो 10 परमाणु क्रमांक वाळो निष्क्रिय तत्व कयो छे तो के नियोन तो के आप लखी शकीए नियोन कोर 3s1 એટલે કે નિયોન 10 અને 3s1 માં 1 એટલે 10 ને 11 ઇલેક્ટ્રોન થઈ ગયા તો જો સોડિયમ ની બાહ્ય તમ કક્ષક માં પણ કેટલા ઇલેક્ટ્રોન 1 तीजु तत्व पोटेशियम की बात करिए के तत्व ओगनीश मु तत्व परमाणु क्रमांक के ओगनीश तो इलेक्ट्रॉन रचना लखी आप 1s2 2s2 2p6 3s2 3p6 और 4s1 जो 2 ने 2 4 ने 6 10 10 ने 2 12 12 ने 6 18 18 ने 1 19 तो तुम जुओ पोटेशियम 19 मु परमाणु क्रमांक धरावतो छे तो आगळ क्यों निष्क्रिय तत्व मूकी शकाय तो के 18 परमाणु क्रमांक धरावतो निष्क्रिय तत्व क्यों तो के आर्गन तो आर्गन 18 અને 4s1 એટલે 18 ને 19 થઈ ગયા તો પોટેશિયમ ની બાહ્ય તમ કક્ષકમાં પણ એક ઇલેક્ટ્રોન છે બરાબર ત્યારબાદ આપણે પોટેશિયમ પછી રુબેડિયમ કેટલા મુ તત્વ તો કે 37 परमाणु क्रमांक 37 मित्रों याद रखो અહીં લિથિયમ છે એ બીજા આવર્તમાં આવેલું છે બરાબર એટલે અહીંયા n બરાબર 2 થશે સોડિયમ ત્રીજા આવર્તમાં છે એટલે n બરાબર 3 થશે પોટેશિયમ ચોથા આવર્તમાં છે એટલે n બરાબર 4 થશે અને રુબેડિયમ ચોથા પાંચમા આવર્તમાં છે એટલે n બરાબર 5 આગળ આપણે જોયું એ મુજબ કે જો લિથિયમ બીજા આવર્તમાં છે એટલે એની છેલ્લી કક્ષક બીજી છે છે ને લિથિયમ બીજા આવર્તમાં છે એટલે એની છેલ્લી કક્ષક બીજી છે એટલે કે n બરાબર 2 છે સોડિયમ ત્રીજા આવર્તમાં છે એટલે એની છેલ્લી કક્ષક બાહ્યતમ કક્ષક ત્રીજી છે પોટેશિયમ ચોથા આવર્તમાં છે માટે એની બાહ્યતમ કક્ષક ચોથી છે એટલે કોઈ પણ તત્વ જે આવર્ત નંબરમાં રહેલું હોય ઈ જ એની બાહ્યતમ કક્ષા હોય બરાબર તો રુબેડિયમ છે પાંચમા આવર્ત છે આવર્તમાં જેનો મતલબ અહીંયા પાંચમી કક્ષક હશે તો એની ઇલેક્ટ્રોન રચના જોઈએ આપણે 1s2 2s2 2p6 3s2 3p6 4s2 3d10 4p6 ગણવાના બરાબર 2 ને 2 4 ને 6 10 ને 2 18 ને 2 સોરી 10 ને 2 12 ને 6 18 18 ને 2 20 20 ને 10 30 30 ને 6 36 હજી એક ઇલેક્ટ્રોન ઘટે કારણ કે 37 એટલે 4p પછી કઈ આવશે તો કે 5s1 રેડી હવે તો આગળ કયો નિષ્ક્રિય તત્વ આવશે 37 વાળો છે એટલે પરમાણુ ક્રમાંક 37 છે રુબેડિયમનો તો આગળ કયો નિષ્ક્રિય તત્વ તમે મૂકી શકો તો કે 37 પરમાણુ ક્રમાંક કરતા ઓછું તો 37 પરમાણુ ક્રમાંક કરતા ઓછું કયું છે તો કે 36 મુ તત્વ કયો તો કે ક્રિપ્ટોન તો આપણે હવે આને નિષ્ક્રિય હવે કોર સાથે ઇલેક્ટ્રોન રચના લખીએ એટલે આવી જશે ક્રિપ્ટોન કોર 5s1 જો ક્રિપ્ટોન 36 અને s કક્ષકમાં એક ઇલેક્ટ્રોન 5s માં એટલે કેટલા છે 37 ને 1 37 ઇલેક્ટ્રોન છે હવે રુબેડિયમ છે એ પાંચમા આવર્તમાં આવેલું છે એટલે જો એની છે બાહ્યતમ કક્ષક પાંચમી છે એટલે ખાસ યાદ રાખજો મિત્રો હાલો રુબેડિયમ પછી આપણે સીઝિયમ જોઈએ સીઝિયમ કેટલા આવર્તમાં આવેલું છે તો કે છઠ્ઠા આવર્તમાં n બરાબર 6 સીઝિયમ કેપિટલ સી સ્મોલ s કેટલા મુ તત્વ તો કે 55 મુ તત્વ તો એની ઇલેક્ટ્રોન રચના લખો હવે તો કે 1s2 2s2 2p6 3s2 3p6 4s2 3d10 4p6 5s2 રેડી ને હવે આગળ લખવાનું 5s પછી કઈ કક્ષક આવશે તો કે 4d10 5p6 પછી 6s
वन थशे। जो इलेक्ट्रॉन गणीए आपणे मित्रों, बे ने बे चार, चार ने छ दस, दस ने बे बार, बार ने छ अठार, अठार ने बे वीस, ने दस त्रीस, छत्रीस, आड़त्रीस, अड़तालीस, अड़तालीस ने छ छप्पन, ने एक पंचावन। એટલે કે સીઝિયમની ઇલેક્ટ્રોન રચના થઈ મિત્રો, હાલો તો 55 પરમાણુ ક્રમાંક ધરાવે તો આગળ કયું નિષ્ક્રિય તત્વ આવશે, તો કે 56 નું કયું છે, તો કે ઝેનોન, ઝેનોન 56 ને 6s1, એટલે કે 56 ને 1 55। અહીં તમે જોઈ શકો સીઝિયમ છે એ છઠ્ઠા આવર્તમાં છે, એટલે એની બાહ્યતમ કક્ષા કઈ, સંયોજકતા કક્ષા કઈ છે, તો કે નંબર 6 બરાબર। હવે આપણે છેલ્લું તત્વ કયું, ફ્રાન્સિયમ, ઇલેક્ટ્રોન રચના લખીએ મિત્રો, તો 1s2, 2s2, 2p6, 3s2, 3p6, 3p6 પછી 4s2, 3d10, 3d10 પછી 4p6, 5s2, 5s2 પછી કયા આવશે, 4d10, 5p6, 6s2, હાલો પછી 6s પછી કયા આવશે, તો કે 4f14, 5d10, 6p6, હાલો અને 7s, 7s માં કેટલા આવશે પહેલા આપણે ગણી જોઈએ, તો કે 2 ને 2 4, 4 ને 4 ને 6 10, 10 ને 2 12, 12 ને 6 18, 18 ને 2 20, 20 ને 10 30, 30 ને 6 36, 36 ને 2 38, 38 ને 10 48, 48 ને 6 44, 44 ને 46, 46 50 ને 60, 60 ને 10 70, 70 ને સોરી ફરી એકવાર ગણીએ આપણે, 2 ને 2 4, 4 ને 6 10, 10 ને 2 12, 12 ને 6 18, 18 ને 2 20, 30, 36, 38, 48, 48 ને 6 56, 56 ને 2 56, 56 ને 4 60 ને 10 70, 80, 80 ને 6 86, આપણું કેટલા મું છે, 87 મું, એટલે કે 7s માં કેટલા ઇલેક્ટ્રોન આવશે, 1। હાલો હવે આપણે આની નિષ્ક્રિય વાયુ કોર સાથેની ઇલેક્ટ્રોન રચના લખીએ, તો 27 મું છે, તો આગળ નિષ્ક્રિય તત્વ કયું આવશે, રેડોન, કેટલા મું, તો કે 86 મું, એટલે કે 86 એટલા થશે, અહીંથી અહીં સુધી થશે, અને હું રેડોન 86 અને 7s1, એટલે 86 ને કેટલા થઈ ગયા, 87। અહીં તમે જોઈ શકો મિત્રો કે ફ્રાન્સિયમ 7મા આવર્તમાં છે, એટલે એની શૈલી કક્ષક, એટલે કે એની બાહ્યતમ કક્ષક, એટલે કે એની સંયોજકતા કક્ષક છે એ 7મી છે, એટલે કે 7મી છે મિત્રો। અહીં તમે જુઓ, હવે આપણે અહીંયા એક તારણ કાઢવાનું છે કે લિથિયમની એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન, સોડિયમની એક કક્ષકમાં એક ઇલેક્ટ્રોન, પોટેશિયમની એક એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન, પછી રુબેડિયમની એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન, સીઝિયમની એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન અને ફ્રાન્સિયમની એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન, લિથિયમની એસ કક્ષક, સોડિયમની એસ કક્ષક, પોટેશિયમમાં પણ છેલ્લી એસ કક્ષક, રુબેડિયમમાં પણ છેલ્લી એસ કક્ષક, સીઝિયમમાં પણ છેલ્લી એસ કક્ષક અને ફ્રાન્સિયમમાં પણ છેલ્લી કઈ કક્ષક, એસ। એટલે માત્ર કક્ષાનો ક્રમ બદલાય પણ સંયોજકતા કક્ષાની ઇલેક્ટ્રોન રચના બધાની કેવી છે, સમાન, કારણ કે બધાની એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન છે, એટલે આપણે કહી શકીએ કે સમૂહ એકની સામાન્ય ઇલેક્ટ્રોન રચના શું થાય, NS1, જ્યાં N એટલે હું, તો કે આવર્ત ક્રમ, જેને આપણે શું કહીએ, મુખ્ય ક્વોન્ટમ આંક, જેટલામાં આવર્ત એટલા ક્વોન્ટમ અંકનું મૂલ્ય આવશે, પહેલો આવર્ત હોય તો એન બરાબર એક આવે, બીજો આવર્ત હોય એન બરાબર બે, ત્રીજો આવર્ત હોય એન બરાબર ત્રણ, એટલે કે ટૂંકમાં આના પરથી આપણે એવું કહી શકીએ મિત્રો કે કોઈ પણ સમૂહ, આપણે તો અહીંયા ઉદાહરણ પહેલા સમૂહનું લીધું, પણ કોઈ પણ સમૂહ હોય
અને એની તમે ઇલેક્ટ્રોન રચના લખો તો એની સંયોજકતા કક્ષા એટલે કે બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના છે કેવી આવે સમાન જો ઇલેક્ટ્રોન રચના સમાન હોય તો એ હરખી રાસાયણિક પ્રક્રિયા પણ કેવી કરે સરખી રાસાયણિક પ્રક્રિયા સરખી કરે તો આપણે એવું કહી શકીએ કે બધા જ તત્વ શું એકમાં રહેલા બધા જ તત્વોના ગુણધર્મો કેવા હોય તો કે સમાન હોય છે આપણે એક સમૂહ એકનું ઉદાહરણ જોયું તમારે હોમવર્કની અંદર સમૂહ એક તો આખો લખવાનો સાથે સાથે સમૂહ 17 હેલોજન સમૂહ પણ તમારે હોમવર્કમાં આ રીતનું જેમ મેં અહીંયા લખ્યું એવી જ રીતના સેમ તમારે લખવાનું રહેશે અહીંયા મેં બોર્ડ ઉપર જેટલું લખ્યું એટલું બધું જ આની પહેલાં લખ્યું અને એટલું એ બધું જ તમારે અત્યારમાં લખવાનું છે બાહ્યતમ કક્ષાના આધારે કરવામાં આવ્યું કે હમણાં આપણે જોયું સમૂહ એક ની બાહ્યતમ કક્ષા કઈ હતી એસ તો એને એસ વિભાગના તત્વ કહેવાય હું કામ એની બાહ્યતમ કક્ષક એસ હતી એનો અર્થ શું છે કે એનો છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં દાખલ થતો એટલે કે કોઈ પણ તત્વમાં છેલ્લો ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં દાખલ થાય એના આધારે તત્વનું વર્ગીકરણ કરવામાં આવ્યું તો આપણી પાસે કક્ષક કેટલી છે 4 એસ પી ડી અને એફ જે તત્વની ઇલેક્ટ્રોન રચના લખો અને એનો છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં દાખલ થાય તો એને એસ વિભાગનું તત્વ કહેવાય આપણે સમૂહ એક જોયો તો એનો સેલો ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં દાખલ થયો તો કે એસ માં એટલે બધા જ તત્વો એસ વિભાગના તત્વ કહેવાય એમ પી કક્ષકમાં સેલો ઇલેક્ટ્રોન દાખલ થાય તો એને પી વિભાગના તત્વ કહેવાય ડી કક્ષકમાં સેલો ઇલેક્ટ્રોન દાખલ થાય તો એને ડી વિભાગના તત્વ કહેવાય અને એફ કક્ષકમાં સેલો ઇલેક્ટ્રોન દાખલ થાય તો એને એફ વિભાગના તત્વ કહેવાય પણ આ વર્ગીકરણ જોયા પહેલા એમાં કેટલાક તત્વો અપવાદ છે એ અપવાદ તત્વો કયા કયા છે એનો એક વિભાગમાં સમાવેશ નથી થતો તમે આમ એક રીતે ગણો તો એવા અપવાદ તત્વો કયા કયા છે તો કે બે તત્વો છે કયા કયા તો કે એક તો છે હાઇડ્રોજન અને બીજું છે હિલિયમ જ્યારે તત્વોનું એસપીડીએફમાં વર્ગીકરણ કરવામાં આવ્યું ત્યારે આ બે તત્વો કેવા જોવા મળ્યા અપવાદ હાલો હું કામ અપવાદ જોવા મળ્યા એ આપણે જોઈએ પહેલા આપણે હિલિયમની હાઇડ્રોજનની વાત કરીએ અને પછી આપણે હિલિયમની વાત કરીએ કે ભાઈ હાઇડ્રોજન છે એ તમે આવર્ત કોષ્ટકમાં જુઓ ને મિત્રો તો આવર્ત કોષ્ટકમાં એક વિભાગમાં નથી નથી એસ વિભાગમાં નથી પી વિભાગમાં નથી ડી વિભાગમાં કે નથી એફ વિભાગમાં એનું એક વિભાગમાં એનો સમાવેશ નથી હા પ્રથમ આવર્ત છે એટલે કે પેલા આવર્તમાં છે પણ કયા સમૂહમાં છે એ હજી નક્કી થયું નથી હું કામ નક્કી નથી થયું તો એ આપણે જોઈએ આગળ પણ એકવાર આપણે મેન્ડેલિફની મર્યાદામાં વાત કરી મિત્રો ખાસ યાદ રાખજો ફરી એકવાર છે કે હાઇડ્રોજન એસ વિભાગ એટલે કે આલ્કલી સમૂહ કહેવાય કયો સમૂહ આલ્કલી હું કામ કહેવાય આપણે જ્યારે એસ વિભાગ ભણશું ત્યારે ડિટેલમાં જોશું એસ વિભાગ અને સમૂહ 17 જેને હેલોજન સમૂહ કહેવાય માં રહેલ તત્વો જેવા ગુણધર્મો ધરાવે છે જોજો મિત્રો આ એક ખાસ સમજવા જેવી વાત છે કે હાઇડ્રોજન એસ વિભાગના સમૂહ જેવા ગુણધર્મો ધરાવે એટલે કે સમૂહ એક હો એસ વિભાગ એટલે કે કયો સમૂહ લેવાનો છે અહીંયા એફ સમૂહ એફ બરાબર એટલે આલ્કલી સમૂહ લેખો પહેલા સમૂહના તત્વો જેવા ગુણધર્મો ધરાવે અને 17 માં સમૂહના તત્વો જેવા ગુણધર્મો ધરાવે બરાબર
પછી કેટલા ગુણધર્મો એવા છે, પહેલી વાત તો એ આપણે કરી, આપણે આપણને મેન્ડલિફે કીધું કે જે તત્વ ગુણધર્મ પહેલા સમૂહમાં ધરાવતા હોય તેને પહેલા સમૂહ જેવું મૂકવું, સત્તરમા સમૂહ જેવા ગુણધર્મ ધરાવતું હોય તો એને સત્તરમા સમૂહમાં મૂકવું. શું કામ? એનું કારણ શું? તો કે મેન્ડલિફે આપણને શું કીધું કે એક જ સમૂહમાં રહેલા તત્વના ગુણધર્મ કેવા હોવા જોઈએ? સમાન. એટલે અહીં તો સમૂહ એક જેવાય ગુણધર્મ ધરાવે, સમૂહ સત્તર જેવાય ગુણધર્મ ધરાવે, તો એને એક હાઇડ્રોજનને બેમાં તો મૂકી ના શકાય. હા કે ના? બરાબર. પછી પાછા એવા ગુણધર્મય ધરાવે કે જે સમૂહ એક કરતાં અલગ હોય અને સમૂહ સત્તર કરતાં અલગ હોય. એટલે સરખા ગુણધર્મય ધરાવે, જુદા જુદા ગુણધર્મય ધરાવે. એટલે નો એને સમૂહ એકમાંય મૂકી શકાય અને નો સમૂહ સત્તરમાંય મૂકી શકાય. આ માટે હાઇડ્રોજનને સમૂહ એકમાં પણ નથી મૂક્યું, સમૂહ સત્તરમાં પણ નથી મૂક્યું. એને સમૂહ એક અને સમૂહ સત્તરની વચ્ચે પહેલા આવર્તમાં ગોઠવવામાં આવ્યું. એવા ગુણધર્મ કયા કયા છે એ આપણે જોઈએ. પહેલા આપણે એની સરખામણી, હાઇડ્રોજનની સરખામણી છે એ સમૂહ એકના તત્વ સાથે કરીએ, એટલે કે આલ્કલી સમૂહ સાથે. અહીંયા આપણે હાઇડ્રોજન લઈએ, બરાબર. આની સાથે આપણે સરખામણી કરીએ તો જો મિત્રો, સમૂહ એકની ઇલેક્ટ્રોન રચના આપણે જોઈએ, ભાઈ એન એસ વન છે. તો હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના એવી જ છે, જો વન એસ વન. સમૂહ એકના તત્વની એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન છે, તો હાઇડ્રોજનની એસ કક્ષકમાં પણ કેટલા ઇલેક્ટ્રોન? એક. સમૂહ એકના તત્વ એક ઇલેક્ટ્રોન ગુમાવે અને ધનમય બને, એટલે કે એનો વીજભાર છે કેટલો જોવા મળે? પ્લસ વન. દાખલા તરીકે, એક્ઝામ્પલ તરીકે, લિથિયમ પ્લસ, સોડિયમ પ્લસ. તો હાઇડ્રોજન પણ એક ઇલેક્ટ્રોન ગુમાવી ધનમય બને, એચ પ્લસ આપણે લખીએ ને, એટલે સમાન ગુણધર્મ થયો. નંબર બે, કે સમૂહ એક ધનમય તરીકે વર્તે, તો હાઇડ્રોજન પણ ધનમય તરીકે વર્તે. સમૂહ એક રિડક્શન કરતા તરીકે વર્તે અને હાઇડ્રોજન પણ રિડક્શન કરતા તરીકે વર્તે. સમૂહ એકના તત્વ રંગવિહીન, તો હાઇડ્રોજન પણ રંગવિહીન. તો આ ગુણધર્મો મિત્રો હાઇડ્રોજન, સમૂહ એકના તત્વો જેવા સંયોજન બનાવે એવા સંયોજન કોણ બનાવે? હાઇડ્રોજન. તો કે સમૂહ એકના તત્વો સંયોજન જેવા બનાવે એવા જ સંયોજન છે એ હાઇડ્રોજન પણ બનાવે. ઉદાહરણ તરીકે આપણે લઈએ ઓક્સાઇડ, તો એન એ ટુ ઓ, તો જો હાઇડ્રોજન એચ ટુ ઓ પ્રકારના બનાવે. બીજું ઉદાહરણ લઈએ આપણે એન એ ટુ એસ સલ્ફાઇડ ની વાત, તો હાઇડ્રોજન પણ એવા સલ્ફાઇડ બનાવે એચ ટુ એસ. તો જો હાઇડ્રોજન કોની જેવા સમાન ગુણધર્મ ધરાવે? સમૂહ એક જેવા. તો આપણા નિયમ મુજબ કે હાઇડ્રોજનને સમૂહ એકમાં મૂકી શકાય? હા, પણ આ નથી મૂક્યું. શું કામ? કારણ કે એવા ગુણધર્મ પણ ધરાવે છે હાઇડ્રોજન સમૂહ એક કરતા અલગ છે. એવા કયા કયા? તો જોજો, સમૂહ એક એક પરમાણીય છે, એટલે કે લિથિયમ સોડિયમ આપણે એમ લખીએ, કોઈથી એન એ ટુ કે એલ આઈ ટુ આવું લખતા નથી, એના એકલા પરમાણુ અસ્તિત્વ ધરાવે. જ્યારે હાઇડ્રોજન દ્વિપરિમાણીય છે, આપણે હાઇડ્રોજનને એચ કારણે જ કરતા, આપણે એચ ટુ તરીકે જ લખીએ, ખ્યાલ છે ને? સમૂહ એકના તત્વો ઘન અવસ્થા ધરાવે, જ્યારે હાઇડ્રોજન છે વાયુ અવસ્થા ધરાવે. તો આ ગુણધર્મો જુદા છે. તો નિયમ મુજબ હાઇડ્રોજનને સમૂહ એકમાં મૂકી શકાય નહીં, કારણ કે જુદા ગુણધર્મો ધરાવે. મેન્ડેલિફે આપણને એવું કીધું કે સમાન એક જ સમૂહમાં રહેલા તત્વો સમાન ગુણધર્મો ધરાવતા હોવા જોઈએ. તો આ માટે હાઇડ્રોજનને સમૂહ એકમાં પણ સ્થાન આપ્યું નહીં. હવે આપણે વાત કરીએ હેલોજન સાથેની સરખામણી હાઇડ્રોજનની. તો અહીંયા આપણે હેલોજન સમૂહ સત્તરમો બરાબર અહીંયા લઈએ, અને અહીંયા આપણે લઈએ હાઇડ્રોજન. કે હેલોજન એક ઇલેક્ટ્રોન મેળવી ઋણ આયન બને, બરાબર. એક્સ એટલે કે હેલોજન, બરાબર. ઉદાહરણ તરીકે અહીંયા ફ્લોરિન એફ માઇનસ, સીએલ માઇનસ વગેરે. તો હાઇડ્રોજન પણ એક ઇલેક્ટ્રોન મેળવી
ऋण આયન બને આપણે H માઇનસ તરીકે પણ અસ્તિત્વ ધરાવે જેને આપણે હાઇડ્રાઇડ આયન કહીએ કયો આયન હાઇડ્રાઇડ H પ્લસ હોય તો નાઇટ્રોજન આયન કહેવાય અને H માઇનસ હોય તો એને હાઇડ્રાઇડ આયન કહેવાય હેલોજન દ્વિપરિમાણીય તરીકે અસ્તિત્વ ધરાવે ઉદાહરણ તરીકે Cl2 આપણે F2 આવું બધું લખીએ કોઈ દી ક્લોરિન કે ફ્લોરિન એકલો નથી લખતા બરાબર તો હાઇડ્રોજન પણ હમણાં આપણે જોયું કે દ્વિપરિમાણીય અણુ તરીકે અસ્તિત્વ ધરાવે H2 તરીકે જ આપણે લખીએ હેલોજન છે એ રંગવિહીન છે સોરી વાયુ અવસ્થા ધરાવે છે તો હાઇડ્રોજન પણ વાયુ અવસ્થામાં જોવા મળે હેલોજન પણ એક ઇલેક્ટ્રોન મેળવી નિષ્ક્રિય બને અને હાઇડ્રોજન પણ એક ઇલેક્ટ્રોન મેળવી એટલે કે 1s2 થી એટલે s પૂર્ણ થઈ જાય એટલે એને પણ કેવું કહેવાય નિષ્ક્રિય બને તો જો હાઇડ્રોજન કોની જેવા ગુણધર્મ ધરાવે તો કે હેલોજન જેવા તો નિયમ મુજબ હાઇડ્રોજનને કયા સમૂહમાં મૂકવું જોઈએ તો કે સમૂહ 17 માં એટલે કે હેલોજનમાં મૂકવું જોઈએ પણ અહીં મૂક્યો નહીં શું કામ કારણ કે કેટલાક ગુણધર્મ હાઇડ્રોજન હેલોજન કરતા એટલે કે સમૂહ 17 કરતા જુદા ગુણધર્મ ધરાવતું એવા કયા કયા ગુણધર્મ જોઈએ જો હેલોજન છે ઓક્સિડેશન કરતા છે એટલે કે હેલોજન છે એ બીજા હેલોજન તત્વ છે એ બીજાનું ઓક્સિડેશન કરે તો હાઇડ્રોજન છે એ રિડક્શન કરતા છે તો જુદા ગુણધર્મો પણ આવા જોવા મળ્યા હેલોજન છે એ રંગીન છે તો હાઇડ્રોજન છે એ રંગવિહીન છે એટલે કે હાઇડ્રોજન હેલોજન સાથે સમાન ગુણધર્મ પણ ધરાવે અને જુદા ગુણધર્મ ધરાવે એવી રીતે હાઇડ્રોજન સમૂહ એક સાથે એટલે કે આલ્કલી સમૂહ સાથે સમાન ગુણધર્મ પણ ધરાવે અને જુદા ગુણધર્મ પણ ધરાવે માટે વૈજ્ઞાનિકે હાઇડ્રોજનને સમૂહ એક માં પણ સ્થાન ન આપ્યો અને સમૂહ 17 માં પણ એને સ્થાન આપ્યો નહીં એટલે હાઇડ્રોજનને સમૂહ એક અને સમૂહ 17 આ બંનેની વચ્ચે આવર્ત નંબર 1 માં મૂકવામાં આવ્યો હવે પ્રશ્ન એ થાય કે સાહેબ અહીં આવર્ત 1 માં શું કામ મૂક્યું કારણ કે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક ઓછામાં ઓછો હતો કેટલો તો કે 1 એટલે આવર્ત કોષ્ટકમાં એને હંમેશા સ્થાન છે એ કેટલામાં મળવું જોઈએ તો કે પહેલું મળવું જોઈએ તો આ આપણે હાઇડ્રોજનની વાત કરી હવે આપણે હિલિયમની વાત જોઈએ તો કે આપણે હિલિયમ માં જોઈએ મિત્રો તો હિલિયમ છે એનો પરમાણુ ક્રમાંક ઝેડ બરાબર 2 બરાબર તો એની ઇલેક્ટ્રોન રચના તમે લખો તો 1s2 એટલે નિયમ મુજબ એની શૈલી કક્ષક કઈ ગણાય s એટલે કે બાહ્યતમ કક્ષા s હોવાથી તેને s વિભાગમાં ગોઠવવું પડે બીજું કે ભાઈ તમે બીજા સમૂહના તત્વોની ઇલેક્ટ્રોન રચના જોવો ને બીજા સમૂહમાં ઉદાહરણ તરીકે બેરિલિયમ મેગ્નેશિયમ કેલ્શિયમ બેરિયમ તો એ બધાની ઇલેક્ટ્રોન રચનાની s કક્ષકમાં 2 ઇલેક્ટ્રોન હશે એટલે આપણે કહી શકીએ કે સમૂહ 2 ની સંયોજકતા કક્ષામાં s સંયોજકતા કક્ષા કઈ s માં 2 ઇલેક્ટ્રોન હોય છે જ્યારે અને હિલિયમ ની સંયોજકતા કક્ષામાં પણ 2 ઇલેક્ટ્રોન હોય છે છે ને હિલિયમ ની સંયોજકતા કક્ષકમાં પણ કેટલા ઇલેક્ટ્રોન છે 2 તો એને નિયમ મુજબ ક્યાં મૂકવું જોઈએ તો કે s વિભાગના બીજા સમૂહમાં મૂકવું જોઈએ કયા સમૂહમાં બીજા સમૂહમાં સમૂહ 2 પણ એને બીજા સમૂહમાં મૂક્યું નહીં કારણ કે બીજા સમૂહના તત્વો સક્રિય છે સમૂહ
દેહના તત્વો સક્રિય હશે જ્યારે હિલિયમ નિષ્ક્રિય હશે એવું માનવામાં આવે. શું કામ નિષ્ક્રિય હશે? કારણ કે તેમની એસ કક્ષક પૂર્ણ હશે, તેમાં માત્ર એક જ કક્ષક આવેલી છે. કઈ? તો કે એસ વન એસ ટુ, એટલે કે પૂર્ણ છે. અને પૂર્ણ ઇલેક્ટ્રોન રચનાને કેવી ઇલેક્ટ્રોન રચના કહેવાય? સ્થાયી. એટલે કે સ્થાયી હોય એ કોઈ પ્રક્રિયા ન કરે એટલે એને કેવું કહેવાય? નિષ્ક્રિય. તો હવે આવી સ્થાયી રચના કોણ ધરાવે? તો કે સમૂહ 18 ના તત્વો, કારણ કે એની અષ્ટક રચના પણ પૂર્ણ છે એટલે એ પણ સ્થાયી છે. એટલે હિલિયમને સમૂહ 18 માં મૂકવામાં આવ્યું. બાકી નિયમ મુજબ તમે ઇલેક્ટ્રોન રચના મુજબ જુઓ તો એને એસ વિભાગના બીજા સમૂહમાં મૂકવું પડે, પણ એમાં મૂક્યું નહીં કારણ કે બીજા સમૂહના તત્વોમાં એક કરતા વધુ કક્ષકો આવેલી છે અને તેથી તે સક્રિય છે. એની એસ કક્ષકમાં બેસશે પણ એ સક્રિય છે, એ નિષ્ક્રિય નથી. હું કામ, કારણ કે એમાં એસ કક્ષક કરતા વધારે કક્ષકો આવેલી છે અને હિલિયમની એસ કક્ષકમાં 2 ઇલેક્ટ્રોન છે પણ એ નિષ્ક્રિય છે. હું કામ, કારણ કે એમાં માત્ર એક જ કક્ષક આવેલી છે અને એ પૂર્ણ છે તેથી એને સ્થાયી કહેવાય. અને સ્થાયી હોય કોઈ જી પ્રક્રિયા કરે નહીં એને કેવું કહેવાય? નિષ્ક્રિય. એટલે સમૂહ 18 ના તત્વોની બાહ્યતમ કક્ષકમાં પણ 8 ઇલેક્ટ્રોન પૂર્ણ છે એટલે એની અષ્ટક રચના પૂર્ણ છે એટલે એને પણ કેવું કહેવાય? નિષ્ક્રિય. ફેર એટલો કે આની દ્વિસંવૃત ઇલેક્ટ્રોન રચના કહેવાય, કારણ કે 2 ઇલેક્ટ્રોન છે. સમૂહ 18 ના તત્વોમાં 8 ઇલેક્ટ્રોન અષ્ટક રચના જેને કહેવાય. એટલે હિલિયમને સમૂહ 2 માં મૂકવાને બદલે સમૂહ 18 નિષ્ક્રિય તત્વોની ભેગું મૂકવામાં આવ્યું, કારણ કે સમૂહ 18 ના તત્વો જેવા ગુણધર્મ ધરાવતું હતું. તો આ બંને પ્રશ્નો પણ તમારે બુકની અંદર તમારે લખવાના છે, હોમવર્કની અંદર. ફરી એકવાર કહી દો, હોમવર્કમાં શું લાવવાનું? તો કે પહેલી વખત પહેલાં આપણે જે વાત કરી આવર્તમાં ઇલેક્ટ્રોન રચનાની કેટલી થિયરી લખી એ લખવાની, પછી આપણે સમૂહ 1ની ઇલેક્ટ્રોન રચના જોઈ એ લખવાની, તમારે એક્ઝામ્પલ તરીકે સમૂહ 17ની પણ લખવાની છે, બંને લખવાની છે 1 અને 17. પછી હાઇડ્રોજનની વાત કરી એ લખવાનું અને હિલિયમનું એ લખવાનું. તો આજનો લેક્ચર છે એ આજે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. નમસ્કાર.